હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં। આજે હું તમને મમરા બનાવતા શીખવાડીશ। તેના માટે તમારે મમરા જોશે, સેવ જોશે, આલુ સેવ જોશે, મસાલા જોશે, લીમડો જોશે અને સ્વાદ અનુસાર મીઠું અને તેલ જોશે। ગાઈસ, મેં તપેલીમાં તેલ નાખી દીધું છે। હવે એમાં આપણે લીમડાના પાન નાખીશું। એ પાન થોડા કોલા થઈ જાય પછી આપણે થોડી હળદર નાખી દઈશું। સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને જેટલા મમરા જોઈએ એટલા નાખી દઈશું। મેં અહીંયા 1 કપ જેટલા લીધા છે, 1 વાટકા જેટલા। હવે એને સરખી રીતે હલાવીશું। તમે જોઈ શકો છો કે હળદર સરખી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે તમે સેવ નાખી દેશો। એટલે સેવ પણ પાકી જાય થોડીક। એમ જોઈ શકો છો કે મમરા સરસ રીતે થઈ ગયા છે। હજી આપણે થોડીક વાર હલાવીશું તો પણ તમે આમાં ઘણા હજી મસાલા નાખી શકો છો। હું અટાણે ખાલી ચટણી નાખી રહી છું। તમે ચાહો તો ચાટ મસાલો બીજું પણ ઘણું નાખી શકો છો અને સરખી રીતે હલાવી લેશું જેથી ચટણી મળી જાય બધામાં। આલુ સેવ આપણે છેલ્લે નાખીશું એટલે એનો સ્વાદ આવે। તો જો તમે મમરો સરસ ફૂટી જાય છે। હવે આપણે આલુ સેવ નાખી દઈશું તો સરખી રીતે મિક્સ કરી લઈશું આપણે। તો મિત્રો, આપણું મમરા તૈયાર થઈ ગયા છે। હવે હું આને સર્વ કરીશ। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરશો અને કંઈક કોમેન્ટ કરજો। ચાલો હવે આપણે સર્વ કરી લઈએ। તો ગાઈસ, આપણા મમરા તૈયાર થઈ ગયા છે।